वाला भाइयों ने बहनों, आप सर्व ने प्रभु ईसुना पवित्र नाम में प्रेमी सलाम हूँ पाठवु छु। आजनो दिवस 16 सप्टेम्बर 2022 अने शुक्रवार दिवस, आ दिवस प्रभुए आपने बताव्यो छे तो प्रभुनो खूब आभार मानिए छे अने प्रभुना नाम ने धन्यवाद आपीए छीए। आजनो प्रश्न ए पहलू समुएल 14 અધ્યાય અને 37 કલમ, પહેલું સમુએલ 14 અધ્યાય 37 કલમ, ત્યાં સાઉલે દેવની સલાહ લેતા બે પ્રશ્નો કર્યા। સાઉલ રાજાએ યહોવાને પ્રશ્નો કર્યા, શું હું પલિસ્તીઓની પાછળ પડું, પહેલો પ્રશ્ન, અને બીજો પ્રશ્ન, શું તું મને જીત અપાવશે, પલિસ્તીઓની સામે હું પાછળ પડું, એમની સાથે લડું તો શું તું મને જીત અપાવશે, આ બે પ્રશ્નો પૂછ્યા। હવે ઇસરાયેલીઓએ પલિસ્તીઓનો જે માલ સામાન લૂંટી લીધો હતો, એમને નસાડ્યા હતા, પલિસ્તીઓ નાસી રહ્યા હતા, એવા સમયે રાત્રે સાઉલે યહોવાને આ પ્રશ્નો કર્યા કે પલિસ્તીઓ અહીંયાથી નાસી રહ્યા છે, બી ગયા છે, ડરી ગયા છે, શું એમની પાછળ હું પડું, શું તું અમને જીત અપાવશે, આ પ્રશ્નો પૂછવામાં આવ્યા। અને બાઇબલ લખે છે, પ્રભુના વચનોમાં લખે છે કે યહોવાએ આ પ્રશ્નોના જવાબ આપ્યા નહીં। બે પ્રશ્નો સાઉલ રાજાના, પણ કહે છે જવાબ આપ્યા નહીં, બીજા અર્થમાં કે સાઉલે પ્રાર્થના કરી પણ જવાબ મળ્યો નહીં। ત્યારે સાઉલે પોતાની જાતને તપાસી કે કેમ યહોવા મને જવાબ આપતા નથી, કોઈક પાપ છે, આપણામાં કોઈક પાપ છે જેના કારણે યહોવા મને જવાબ આપતા નથી। ત્યારે સાઉલનો દીકરો યોનાથાન, એનું એક પાપ હતું। શું બાબત હતી કે જ્યારે પલિસ્તીઓની સામે લડવાનું હતું ત્યારે સાઉલે યહોવાની આગળ કહેલું કે જ્યાં સુધી હું લડી ના રહું ત્યાં સુધી હું કોઈ ખોરાક હું નહીં ને મારા સૈન્યના કોઈ નહીં ખાય ખોરાક। પણ યોનાથાન એક જગ્યાએ ગયો અને ત્યાં આગળ મધ હતું, તો મધના ટીપા એટલે મધ ખાધું, એ કોઈને ખબર નહોતી। અને જ્યારે કે ચિઠ્ઠીઓ નાખવામાં આવી ત્યારે યોનાથાન અને સાઉલનું નામ નીકળ્યું કે આ લોકોના પાપના કારણે। બહુ નાની બાબત ગણાય કે મધ ખાધું, એમાં શું, પરંતુ મધ ખાવાની બાબત નહીં પણ ઈશ્વરની આજ્ઞા તોડવાની બાબત હતી, અને જેના કારણે ઈશ્વરે યહોવાએ જવાબ આપ્યો નહીં, તમારામાં કંઈક પાપ છે। કેટલી બધી વખતે આપણે પણ એવું જ કરતા હોઈએ છીએ, પ્રભુની આગળ પ્રાર્થના કરતા હોઈએ પણ કોઈક પાપ લઈને બેઠા છીએ। દાઉદ રાજા તો કહે છે 68 અધ્યાયમાં ગીતશાસ્ત્ર, મારા હૃદયમાં ભૂંડાઈ કરવાનો ઈરાદો રાખું તો પ્રભુ મારું સાંભળે જ નહીં, કોઈક પાપ લઈને બેઠો હોવ તો કહે છે સાંભળે નહીં। યેશાયા પ્રબોધક પણ એ જ કહે છે કે યહોવાના હાથ ઈશ્વરના હાથ એટલા ટૂંકા નથી થયા, કાન એટલા મંદ થયા નથી કે આપણું સાંભળે નહીં, પણ યહોવાની વચ્ચે અને આપણી વચ્ચે એક પાપ આડું આવે છે જેના કારણે પ્રભુ સાંભળતો નથી। હિજકિયા પ્રબોધકમાં પણ લખ્યું છે બંદીવાસના સમયમાં આગેવાનો યહોવાની પાસે ગયા પ્રાર્થના કરી, ત્યારે યહોવાએ હિજકિયાને કહ્યું, હજકેલને કહ્યું, હજકેલ હિજકિયા નહીં પરંતુ હજકેલને કહ્યું કે આ લોકોનું સાંભળું, એમના હૃદયમાં તો મૂર્તિઓ ભરેલી છે, એમના હૃદયમાં ઈર્ષા છે, અદેખાય છે, કેવી રીતે હું સાંભળું। એટલે પ્રભુ આપણી પ્રાર્થના સાંભળનાર છે, પણ કોઈક એવી બાબત છે જેના કારણે આપણી પ્રાર્થના કદાચ સાંભળવામાં ન પણ આવે। શું હું પલિસ્તીઓની પાછળ પડું, શું તો મને જીત અપાવશે, ના બે પ્રશ્નો જવાબ યહોવાએ આપ્યા નહીં, સાઉલે પોતાના જીવનને તપાસ્યું। આજે આપણે પણ ઘણી બધી વખતે આપણા જીવનોને તપાસવાની જરૂર છે, અને આ પ્રશ્ન સમજવામાં
પ્રભુ એની દોરવણી આપે, સામર્થ્ય આપે. પ્રાર્થના કરી. પ્રભુ, અમે આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. આજનો દિવસ તમે અમને બતાવ્યો, આજના પ્રશ્નો પ્રભુ અમે તમારી આગળ વિનંતી લાવીએ. ને ઘણી બધી વખતે અમારી વિનંતી સાંભળવા ન આવે એવો અમને અનુભવ થાય, અમારા જીવનો તપાસીએ ને એ માટે સહાય કરો. પ્રભુ ઈસુના નામે સાંભળો અને માન્ય કરો. આમેન.